Good evening, student. Today we will see chapter number 21, Neural Control and Coordinations. Early in the morning, we have saw the theory about what neurons and types of neuron found in human. Also, we have saw that structure and functional of neurons. So, we will see again what is neuron. સવારે કીધું હતું તે પ્રમાણે neurons are information messengers. Okay, it is just like a messenger, and they use electrical impulses and chemical signals to transmit information between different areas of the brain. એટલે કે બ્રેઇન્સના જેટલા પણ અલગ અલગ એરિયા છે ત્યાં ઇન્ફોર્મેશન પહોંચાડવાનું કામ આ ન્યુરોન્સ કરે છે. અગેન મેં શું કીધું? they use electrical impulses. Neurons are information messengers. They use electrical impulses and chemical signals to transmit information between different areas of the brain and between the brain and the rest of the nervous systems. Now, what is electric impulses? Electric impulses એક ખાસ પ્રકારના ઇલેક્ટ્રિક નોટ્સ હશે, એમાં Na+ and K+ ઇન્ક્લુડ થાય છે. તે આપણે નેક્સ્ટ થિયરીમાં જોઈશું. બટ વોટ ઇઝ ન્યુરોન્સ એન્ડ વર્ક ઓફ ન્યુરોન્સ આપણે આગળ જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, વોટ ઇઝ ન્યુરોન્સ એ આપણને ખબર પડી. નાઉ ન્યુરોન્સ એ બીજું કંઈ નથી બટ એક ખાસ પ્રકારના સેલ્સ છે. ઓકે, સો સેલ્સ ઓફ નર્વસ સિસ્ટમ. સેલ્સ ઓફ નર્વસ સિસ્ટમમાં આપણને ટુ ટાઈપ્સના સેલ્સ જોવા મળે છે. એક એક્સાઇટેબલ સેલ્સ અને બીજા છે નોન એક્સાઇટેબલ સેલ્સ. એક્સાઇટેબલ સેલ્સ જનરલી શું કરશે? ઇમ્પલ્સને જનરેટ મીન્સ ન્યુરોન્સને જનરેટ કરવાનું કામ કરે છે. પહેલા તે કન્ડક્ટ કરશે, પછી ટ્રાન્સમિટ કરશે અને જનરેશનનું કામ કરે છે. જ્યારે નોન એક્સાઇટેબલ સેલ્સમાં શું છે? ન્યુરોન સપોર્ટિંગ સેલ્સ. ઓકે, જે ન્યુરોન છે તેને સપોર્ટિંગ કરવાનું કામ કરે છે. હવે સપોર્ટિંગ કઈ રીતના કરશે? ફોર એન એક્ઝામ્પલ, કોઈ ન્યુરોન સેલ ડેમેજ થઈ ગયો છે તો તેને રિપેર કરવાનું કામ આ ન્યુરોન સપોર્ટિંગ સેલ કરે છે. પછી બીજું, બ્રેઇન અને બ્લડની વચ્ચે આ ટાઈપના સેલ્સ ખાસ આવેલા હોય છે. એક બ્લડ બ્રેઇન બેરિયર પ્રકારનું કામ કરે છે, એક બેરિયર ક્રિએટ કરશે. હવે જનરલી આપણું જે બ્રેઇન છે એનું વેઇટેજ 1.5 kg જેટલું છે, બટ આપણને તેનો વેઇટ લાગતો નથી. તેનો વેઇટ કેમ નથી લાગતો? કોઝ તે બ્રેઇનની આસપાસ એક ખાસ પ્રકારનું ફ્લુઇડ હોય છે અને ફ્લુઇડની અંદર ન્યુરોન સપોર્ટિંગ સેલ્સ જોવા મળે છે. તેથી આપણને આપણા બ્રેઇનનું જે વેઇટ છે જનરલી લાગતું નથી. ઓકે, સો જનરલી આપણે વાત કરીએ સેલ્સ ઓફ નર્વસ સિસ્ટમમાં તો એક્સાઇટેબલ સેલ્સ જોવા મળે છે અને નોન એક્સાઇટેબલ સેલ્સ જોવા મળે છે. એમાં એક છે ઇમ્પલ્સ અને બીજા છે ન્યુરોન સપોર્ટિંગ સેલ્સ. ઇમ્પલ્સનું મેઇનલી વર્ક હોય છે ટ્રાન્સમિશન કરવાનું, કન્ડક્ટ કરવાનું અને જનરેટ કરવાનું. જ્યારે નોન એક્સાઇટેબલ સેલનું કામ શું છે? ન્યુરોનને રિપેર કરવાનું. બ્રેઇન અને બ્લડની વચ્ચે આ ટાઈપના સેલ્સ આપણને ખાસ જોવા મળે છે અને એક બ્લડ બ્રેઇન બેરિયર તરીકેનું કામ કરે છે ને બ્રેઇન વેઇટને લાઇટ કરવાનું કામ કરે છે. ઓકે, સો હવે આપણે નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ. જસ્ટ જનરલી અહીં બતાવ્યું છે નર્વસ સિસ્ટમ ઓર ન્યુરલ સિસ્ટમ કઈ રીતના વર્ક કરે છે. બ્રેઇન, સ્પાઇનલ કોર્ડ એન્ડ ધીસ ઇઝ નર્વ્સ. It is a system that controls and coordinates the body activities, conducts and integrates the information and responds to stimuli. It includes brain, spinal cord and nerves. It is made up of specialized cells known as neurons. Now, neurons is the structural and functional unit of nervous system, and it is categorized by three main parts: cell body, dendrons and axons. Now, હ્યુમન ન્યુરલ સિસ્ટમની વાત કરીએ તો એના બે ટાઈપ્સ પડે છે: સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એન્ડ પેરિફેરલ નર્વસ સિસ્ટમ. સેન્ટ્રલ એટલે જે સેન્ટ્રલમાં જે ઓર્ગન્સ આવેલા હશે તેમની મેઇનલી વાત કરવામાં આવી છે. હવે સેન્ટરમાં આપણા કયા ઓર્ગન આવેલા છે? એક છે બ્રેઇન અને બીજું છે સ્પાઇનલ કોર્ડ. સ્પાઇનલ કોર્ડ કનેક્ટ્સ બ્રેઇન એન્ડ પેરિફેરલ નર્વસ સિસ્ટમ્સ. ઓકે, નાઉ પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં મેઇનલી નર્વ્સ આવેલી હશે.
શું કરશે? તે કેરીઝ મેસેજીસ ટુ એન્ડ ફોર્મ ધી સીએનએસ. મીન્સ આપણને જે કંઈ પણ મેસેજીસ મળે છે અને તે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ થ્રુ પહોંચાડવાનું કામ પેરિફેરલ નર્વસ સિસ્ટમ કરે છે. ઓકે, હવે આપણને ક્વેશ્ચન થાય કે શું આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ અને પેરિફેરલ નર્વસ સિસ્ટમ અલગ અલગ છે? તો ના, આ બંને ઇન્ટરકનેક્ટેડ છે. ઓકે, હવે એક્ઝામ્પલ આજે સવારે જ કીધું હતું કે કોઈ ગરમ વસ્તુ પર મારો હાથ પડે તો હાથને તરત હટાવવો છે મારે, તો એનો મેસેજ બ્રેઇન સુધી પહોંચાડવાનું કામ કોણ કરે છે? આ પેરિફેરલ નર્વસ સિસ્ટમ. પેરિફેરલ નર્વસ સિસ્ટમની અંદર આવેલા જે ન્યુરોન્સ છે એ ન્યુરોન્સ બ્રેઇનને જઈને કહેશે કે ત્યાંથી હાથ હટાવો. બ્રેઇનને તો કહેશે એટલે બ્રેઇન પછી ફરીથી મેસેજ મોકલશે હેન્ડને, મીન્સ મારા ઓર્ગનને, કે ત્યાંથી હાથ હટાવી લે. એટલે આ લોકો કોઓર્ડિનેશન્સમાં કામ કરે છે. એટલે બંનેની વચ્ચે કોઓર્ડિનેશન હોવું બહુ જરૂરી છે. ઓકે, નાઉ હવે એક વર્ડ આવ્યો કોઓર્ડિનેશન્સ. સો કોઓર્ડિનેશન છે શું? સો વિધાઉટ કોઓર્ડિનેશન આપણે બેઝિકલી કશું ના કરી શકીએ, લખી ના શકીએ, વોક ના કરી શકીએ, રનિંગ ના કરી શકીએ, એટસેટ્રા. કોઓર્ડિનેશન કોઈ જોડે સારું નથી, સોરી, કોઓર્ડિનેશન જેની જોડે સારું નથી તેની લાઈફ બહુ ટફ થઈ જાય છે. હવે મારા હાથનું કોઓર્ડિનેશન મારી જોડે સારું નથી તો એ હેન્ડ બરાબર વર્ક નહીં કરે. ઓકે, હમણાં હું બોલી રહ્યો છું તો મારું જે ન્યુરોન્સ છે અને બ્રેન્સ છે એકબીજા સાથે કોઓર્ડિનેટ કરી રહ્યા છે કે હમણાં મારે બોલવાની જરૂર છે. બરાબર છે? એવું તો છે ને કે મારી અંદર કોઈ ટેપ વાગે છે અને મેં રોબોટની જેમ બોલતો જઉં છું. બરાબર છે? ન્યુરોન્સ જે મેસેજ છે બ્રેઇન સુધી પહોંચાડે છે અને બ્રેઇન એ મેસેજ પાછા પહોંચાડે છે ન્યુરોન્સ સુધી અને કહે છે કે આ એક્ટિવિટી થવી જરૂરી છે. ઓકે, આપણે હવે નર્વસ સિસ્ટમની વાત કરે છે તે પહેલા આપણે આજે મોર્નિંગમાં ભણ્યા તેમ આપણી અંદર બે ટાઈપના સિસ્ટમ જોવા મળે છે. એક નર્વસ સિસ્ટમ છે અને બીજું છે એન્ડોક્રાઇન સિસ્ટમ. જે નર્વસ સિસ્ટમ છે તેની અંદર મેઇનલી બ્રેઇન, સ્પાઇનલ કોર્ડ, નર્વ સેલ્સ બધા આવેલા છે. અને જે એન્ડોક્રાઇન સિસ્ટમ છે તેમાં શું છે? મેઇનલી હોર્મોન વર્ક કરે છે. હોર્મોન એટલે કેમિકલી ફોર્મમાં વર્ક કરે છે. નાઉ જે નર્વસ સિસ્ટમ છે તેની એક્ટિવિટી કેવી છે? મોર્નિંગમાં કીધું તે પ્રમાણે બહુ ફાસ્ટ છે, જ્યારે જે હોર્મોન છે તેની એક્ટિવિટી બહુ સ્લો છે, એ ધીરે ધીરે વર્ક કરે છે. સો નર્વસ સિસ્ટમ એન્ડ એન્ડોક્રાઇન સિસ્ટમ્સ. સો નાવ ફરીથી આપણે અહીં થિયરી પર આવી જઈએ. નર્વસ સિસ્ટમમાં આપણને બે ટાઈપ્સ જોવા મળે છે, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ અને પેરિફેરલ નર્વસ સિસ્ટમ. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડ, જ્યારે પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં કેરીઝ મેસેજીસ ટુ એન્ડ ફોર્મ ટુ ધ સીએનએસ સુધી મેસેજ પહોંચાડવાનું કામ કરે છે, જસ્ટ લાઈક અ મેસેન્જર. ઓકે, મેસેન્જર ઉપરથી યાદ આવે કે આવું જ એક કામ ડીએનએમાં થતું હતું, આરએનએમાં થતું હતું, મેસેન્જર આરએનએ કરીને. એ આગળ તમારે 12થમાં વધારે ડિટેલમાં આવશે, હમણાં જેવું નથી એમાં. બટ નાવ હવે પેરિફેરલ નર્વસ સિસ્ટમની વાત કરીએ. પેરિફેરલ નર્વસ સિસ્ટમના બે ટાઈપ્સ પડે છે, સોમેટિક નર્વસ સિસ્ટમ અને ઓટોનોમિક નર્વસ સિસ્ટમ. સોમેટિક નર્વસ સિસ્ટમ શું કરે છે? તો અહીં બેઝિક લખ્યું છે કે કંટ્રોલ્સ વોલન્ટરી મસલ્સ એન્ડ ટ્રાન્સમિટ સેન્સરી ઇન્ફોર્મેશન્સ ટુ ધી સીએનએસ. ઓકે, જે વોલન્ટરી મસલ્સ અને ટ્રાન્સમિટ સેન્સરી ઇન્ફોર્મેશન છે ટુ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ સુધી પહોંચાડવાનું કામ સોમેટિક નર્વસ સિસ્ટમ કરે છે. જ્યારે ઓટોનોમિક નર્વસ સિસ્ટમની અંદર શું થશે? કંટ્રોલ્સ ઇનવોલન્ટરી બોડી ફંક્શન્સ. ઓકે, જે બોડીની ઇનવોલન્ટરી એક્ટિવિટી થઈ રહી છે, જે વધારાની એક્ટિવિટી થઈ રહી છે, તેનું ફંક્શન કરવાનું કામ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ કરે છે. એન્ડ લાસ્ટમાં અગેન ઓટોનોમિક નર્વસ સિસ્ટમના અગેન ટુ પાર્ટ્સ પડે છે, સિમ્પથેટિક નર્વસ સિસ્ટમ અને પેરાસિમ્પથેટિક નર્વસ સિસ્ટમ્સ. સિમ્પથેટિક નર્વસ સિસ્ટમમાં શું થશે? અરાઉઝિસ બોડી ટુ ધી એક્સપેન્ડ એનર્જી. એન્ડ પેરાસિમ્પેટિક નર્વસ સિસ્ટમમાં કામ બોડી ટુ કન્ઝર્વ એન્ડ મેન્ટેન એનર્જી. આનો મતલબ શું થયો? સિમ્પેથિક નર્વસ સિસ્ટમમાં કે જ્યારે હું રનિંગ કરું છું ત્યારે મને એનર્જીની જરૂર પડે છે, તો એ એનર્જી મને આપવાનું કામ કોણ કરે છે? સિમ્પથેટિક નર્વસ સિસ્ટમ. અને જ્યારે હું રનિંગ કરીને આઈને થાકી જાઉં છું ત્યારે મને રિલેક્સેશન કરવાનું કામ કોણ કરે છે? પેરાસિમ્પથેટિક નર્વસ સિસ્ટમ. ઇટ ઇઝ કામ્સ બોડી ટુ કન્ઝર્વ એન્ડ મેન્ટેન એનર્જી. ઓકે ફ્રેન્ડ્સ, આઈ હોપ તમને આટલા સુધી સમજ પડી હશે. નર્વસ સિસ્ટમની વાત કરી તો બેઝિકલી બે ફોર્મ પડી, ટુ ટાઈપ્સ પડ્યા, સેન્ટ્રલ નર્વસ અને પેરિફેરલ નર્વસ સિસ્ટમ્સ. સેન્ટ્રલ એટલે કે જે બોડીની મિડલમાં જે પણ ઓર્ગન્સ આવેલા છે. કયા ઓર્ગન્સ આવેલા છે મિડલમાં? બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડની વાત કરી.
દેન પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં આપણે સોમેટિક નર્વસ સિસ્ટમ અને ઓટોનોમિક નર્વસ સિસ્ટમની વાત કરી. ઓટોનોમિક નર્વસ સિસ્ટમના અગેન ટુ ટાઈપ્સ પડે છે, સિમ્પથેટિક નર્વસ સિસ્ટમ અને પેરાસિમ્પથેટિક નર્વસ સિસ્ટમ્સ. ઓકે, આઈ હોપ તમને જે વોટ ઇઝ ન્યુરોન્સ અને નર્વસ સિસ્ટમ આપણી બોડીની અંદર કઈ રીતના વર્ક કરે છે તે તમને બેઝિક ખ્યાલ આવી ગયો હશે. હવે નેક્સ્ટ આપણે જોઈશું ન્યુરોન્સ એઝ અ સ્ટ્રક્ચરલ એન્ડ ફંક્શનલ યુનિટ ઓફ ન્યુરલ સિસ્ટમ. ન્યુરોન્સ વર્ક કઈ રીતના કરે છે, ન્યુરોન્સના બેઝિક સ્ટ્રક્ચર કઈ રીતના હોય છે, એના સ્ટ્રક્ચરની અંદર શું આવેલું હોય છે, બરાબર છે. જસ્ટ લાઈક ધેટ આપણે ચેપ્ટર નંબર 8માં જોયું હતું કે જે સેલ હતો, સેલના બેઝિક ફંક્શન શું હતા, સેલની ફિગર કેવી હતી, સેલમાં કયા કયા કેરેક્ટર્સ આવતા હતા, એવી જ રીતના આપણે ન્યુરોન્સ વિશે ભણવાનું છે, ન્યુરોન્સમાં શું આવે છે તે રીતના. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ન્યુરોન્સનું સ્ટ્રક્ચરલ એન્ડ ફંક્શનલ એક્ટિવિટી જોઈશું. ઓકે, થેન્ક યુ.